નમસ્કાર નમસ્કાર નમસ્કાર. કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે શું લઈને આવી ગયા છે? તો કે પાછા કયા ચેપ્ટર પર? તો કે ધોરણ 9 ના છઠ્ઠા ચેપ્ટર પર ગણિતના. એનું નામ શું છે? તો કે રેખાઓ અને ખૂણાઓ. હવે રેખાઓ અને ખૂણાઓનું આપણે શું જોવાના છીએ આજે? તો કે સ્વાધ્યાય 6.1 જોવાના છીએ. એમાં પણ શું જોવાના છે? તો કે દાખલા નંબર 2 જોવાના છીએ. એમાં કયું છે? આકૃતિ 6.14 ઉભા. આકૃતિ 6.14 આપણે પછી જોઈશું. તમે શું કરો છો? તો કે વિડિયો ચાલુ કરી હું જેમ સેટ થોડો ફ્રેમના બહાર જાઉં એમ તમે શું કરશો? તો કે વિડિયોને સ્ટોપ કરી તમે તમારા ચોપડામાં દાખલો ઉતાર લેશો સમજ્યા વગર. હવે આવું કરશો તો તમને પરીક્ષામાં આવા દાખલા પૂછાવાના છે જે તમને નહીં આવડે. તો તમે શું કરજો? એક વાત કહું તો કે પહેલા સરખી રીતે વિડિયો જોજો તો તમને દાખલો આવડી જશે પરીક્ષામાં પણ. અને પછી નોટમાં ઉતારી લેજો. નોટમાં લખતા વાર કેટલી. અને હા, બીજી ખાસ વાત કે જો તમે આગળના બીજા ચેપ્ટરોની વિડીયો ન જોઈ હોય તો તમે અમારી ચેનલ પર જઈને જોઈ શકો છો. અત્યારે આપણે જોઈએ દાખલા નંબર 2 સાનો 6.1 નો. તો કે એમાં શું કહ્યું છે? તો કે આકૃતિ 6.14 માં આકૃતિ 6.14 માં ભાઈ શું છે? તો કે રેખા XY અને MN. રેખા XY અને MN શામાં છેદે છે? તો કે O માં છેદે છે. પછી એક વાર કહી દઉં છું. રેખા XY, આ આડી જે રેખા છે એ XY અને આ ત્રાસી ઊભી જે રેખા છે એને શું કે એમાં શું નામ આપ્યું છે? તો કે MN. એ શામાં છેદે છે બંને? તો કે O માં. જો ખૂણો POY બરાબર 90 અંશ. હવે ખૂણો POY બરાબર કેટલો છે? કાટખૂણો છે એટલે 90 અંશ. અને A/B બરાબર 2/3 તો C શોધો. તો અહીંયા આપણે પહેલા તો શું કરીશું? તો કે POY એના જે સામે બીજો ખૂણો શું બનશે? તો કે PO ને X. હવે POY 90 છે તો POX કેટલો થશે? તો કે એ પણ 90 થશે. કેમ? તો કે રૈખિક જોડના ખૂણા. અને રૈખિક જોડના ખૂણાઓનો માપનો સરવાળો કેટલો થાય? એ કેટલો થાય? કહી દઉં જો. રૈખિક જોડના માપના ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય. હવે POY બરાબર 90 છે તો 90 + 90. હવે એવું ના કરવું હોય તો શું કરી દેવાનું? તો કે 9 × 9 = 18 અને એના પાછળ 1 0 મૂકી દેવાનો તો શું થઈ જાય? તો કે 180 અંશ. હવે POY 90 છે તો POX પણ 90 હશે. તો કે ખૂણો POX + ખૂણો POY બરાબર 180 અંશ. કેમ? તો કે રૈખિક જોડના ખૂણા. હવે ખૂણો POX + POY કેટલો આપ્યો છે રકમમાં? તો કે 90 અંશ બરાબર 180. હવે ખૂણો POX શોધવાનો શું છે? તો કે ખૂણો POX બરાબર, હવે આ 90 પ્લસ છે આ સાઈડ આવે છે બરાબરની આ સાઈડ આવે તો કે માઈનસ. તો કે ખૂણો POX બરાબર 180 માઈનસ 90. હવે 180 માંથી 90 કાઢીએ તો કેટલા રહે? 90. 180 માંથી 90 કાઢીએ તો કેટલા રહે? તો કે 90. તો ખૂણો POX આપણને શું મળ્યો? 90. POY તો 90 જ હતો પણ POX પણ આપણને શું મળ્યો? તો કે 90. હવે અહીંયા કહ્યું છે A/B. તો આપણે શું કરવાનું? તો કે A + B બરાબર 90 અંશ. A + B બરાબર 90 અંશ. હવે A/B બરાબર 2/3 એટલે કે A ની જગ્યાએ આપણે 2 લઈ શકીએ, જેમ B ની જગ્યાએ 3 લઈ શકીએ. હવે A છે તો એના નીચે જ્યારે પણ જેમ આવે ને ત્યારે આપણે શું કરવાનું? તો કે અહીંયા જેમ અહીંયા આગળ A/B છે તો આપણે 2/3 માં 2 ની પાછળ x લગાડ્યો. એમ પણ બીજી કોઈ પણ રકમ આવે એમાં અહીંયા 4 હોય ને અહીંયા 5 હોય તો 4x અને 5x બરાબર 90. એવી રીતે લખવાનું. 2x + 3x બરાબર 90 અંશ. અંશ તો દેખાય છે ને ભાઈ? હવે 2 અને 3 નો સરવાળો કરો તો કેટલો થાય? તો કે 5x બરાબર 90. હવે આપણે શોધવાનું શું છે? પહેલા તો કે પહેલા આપણે x શોધવાનો છે. x શોધ્યા પછી આપણે શું શોધવાનું છે? તો કે ત્યારબાદ આપણે c શોધવાનો છે. તો x કેવી રીતે મેળવીશું? તો કે અહીંયા 5x બરાબર 90 આયા. 90 અંશ આયા. 5x બરાબર 90 અંશ. તો હવે આ 5 છે એ ગુણાકાર છે. આ સાઈડ બરાબરની આ સાઈડ જાય તો ભાગાકારમાં જતો રહે. તો કે x બરાબર 90/5 અંશ. હવે અહીંયા 90 5 અહીંયા શું થશે? કે 18 × 5 = 90. તો અહીંયા જવાબ શું આવ્યો x નો? કે 18 અંશ. તો અહીંયા આપણે લખેલું જ છે
x બરાબર 18. હવે શોધવાનું a જેમ b. a બરાબર 2x અને b બરાબર 3x. b બરાબર 3x છે અને a બરાબર 2x છે. તો અહીંયા 2 બે લખવાના, x ની જગ્યાએ 18 કારણ કે x ની કિંમત આપણે 18 મેળવી. હવે આ બંનેનો ગુણાકાર કરી દેવાનો, જવાબ શું આવે તો કે 36. સેમ તેમજ b માં પણ a માં આપણે શું કર્યું, અહીંયા 2x હતા તો બે એવા ને એવા લખ્યા, x ની જગ્યાએ આપણે 18 મૂકી દીધા. અહીંયા આમાં પણ 3x છે તો 3 એવા ને એવા, x ની જગ્યાએ 18. તો 18 તરી કેટલા થશે તો કે 54. હવે શાના માટે આપણે શોધવાનું કે રેખા mn માટે શોધવાનું. શું છે અહીંયા કશું છે ભાઈ, દોરો હતો મને જીવડા જેવું લાગ્યું. તો અહીંયા આપણે શું શોધવાનું હવે તો કે રેખા mn માટે. mn માટે તો એમાં ખૂણો MOX, ખૂણો MOX વત્તા XON, MOX XON હવે બરાબર 180 અંશ થશે. તો કે રેખિક જોડના ખૂણા. કેમ તો કે MOX 90 છે અને XON 90 છે તો કેટલું થશે 90 ને 90 તો કે 180. તો કે રેખિક જોડના ખૂણા. હવે MOX માં શું આવે છે તો કે અહીંયા B આવે છે. B આવે છે તો અહીંયા આપણે શું લખ્યું MOX, અહીંયા B આવે છે તો MOX ની નીચે આપણે શું લખ્યું B વત્તા, તો વત્તા XON ની વચ્ચે શું આવે છે તો કે C. તો અહીંયા લખ્યા C બરાબર 180 અંશ. B આપણને કેટલા મળ્યા યાદ કરો, B બરાબર આપણને 54 મળ્યા. હવે B બરાબર આપણને 54 મળ્યા તો આપણે B ના નીચે 54 લખ્યા પ્લસ C બરાબર 180 કારણ કે C તો આપણે શોધવાનો છે. હવે આ 54 એ પ્લસ છે, બરાબર ને પેલી સાઈડ જાય તો શું થાય તો કે માઈનસ થાય. તો C બરાબર 180 માઈનસ 54. 180 ના માઈનસ 54 કરીએ તો જવાબ શું આવે કે C બરાબર 126. યાદ રાખી લેજો, સમજણ ના પડી હોય તો પછી એકવાર દાખલો જોઈ લેજો. 180 માઈનસ 54 કર્યા તો જવાબ શું આવ્યો તો કે 126. તો વિદ્યાર્થી મિત્રો હું થોડો સાઈડમાં હટી જાઉં છું, પછી થોડી સૂચનાઓ આપી દઉં. તો હા, તમારે આ વિડીયોને શું કરવાની છે પછી એકવાર પણ જોઈ લેવાની છે કારણ કે આ દાખલાને તમે 2-3 વખત જોશો તો તમારા મગજમાં એકદમ ફિટ થઈ જશે. તો અહીંયા આપણે શું થાય છે તો કે અહીંયા ચેપ્ટર 6 સ્વાધ્યાય 6.1 નો દાખલા નંબર બીજો અહીંયા પતી જાય છે. તો મળીએ છીએ આગળની વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હા, આપણી ચેનલના 50 સબસ્ક્રાઇબર્સ પણ કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો હજુ સુધી તમે તમારા ફ્રેન્ડ્સ સર્કલમાં આ વિડીયોને મોકલી ના હોય, જેને દાખલા ન આવડતા હોય, તો એને પણ આ વિડીયોને શેર કરી દેજો. મળે છે આગળની વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.